આજ તો અમારે છે વરસાદ, કેમ કે આજ 5 વાગ્યાના ઉઠ્યા ને ત્યારનો વરસાદ ચાલુ છે ને હજુ હમણાં ચાલુ જ છે। આ બાજુ બે બાપ દીકરી નાઈ છે, અડધી કલાકથી એક ધારા નાવી છે, હજી વરસાદ એવો ને એવો ચાલુ છે, વરસાદ ફૂલ ચાલુ છે અત્યારના પોરમાં, અને નાવાનું એવું ને એવું ચાલુ છે। પાણી જો આયા તે પાણી આઈ ન દેખાય, પાણી ઓકરામ દેખાય। ચાલુ વરસાદ જ પછી કામ આવી ગયું, કામનું કાંઈ બહુ મોડું થયું નહીં। હા, મોર્નિંગ એવરીવન, જય માતાજી, બધાને સ્વાગત છે તમારો અમારી ચેનલમાં। કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો ને મજામાં રહેજો। માતાજી બધાને સ્વસ્થ રાખે એવી પ્રાર્થના। અમારી ચેનલમાં પહેલી વાર આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો। તો સાંજે તો પછી 9 વાગે કામ પૂરું થયું હતું, 9:30 વાગી ગયા હતા, અને પછી બાંધ્યું ને એવું કર્યું, ગણ્યા તા તો 10 વાગી ગયા હતા, અને 10 વાગ્યા પછી નવરા થઈને પછી ભૂઈ ગયા હતા। અને આજ તો અમારે છે વરસાદ, કેમ કે આજ 5 વાગ્યાના ઉઠ્યા ને ત્યારનો વરસાદ ચાલુ છે ને હજુ હમણાં ચાલુ જ છે। આ બાજુ બે બાપ દીકરી નાઈ છે, આય આય મજા આવે એ હેજો હોતા ને હેજો તો આમ જો આય હેજી આય બટુ તને મજા આવે હે? મજા આવે હે? હે ડિસ્કો કે તો ડિસ્કો કે આય હેજો આય દીકા આયા જો આ દદડીઓ થાય ને તો સીધો આ આવે જ બઈ નાય છે એ જો હારે હારે મંડાણી હો એ એમ ન કરાય। એ 5 વાગ્યાનો ચાલુ છે નહીં બા? આમ આમ આજે લગભગ વિયા જવાના હોકરા એમ તો વરસાદ તો કેરનો આવે છે, અને હવે હોકરા ઘડીકમાં આવી જાય, 1-2 ખેલ ભર ઓલા થઈ જાય ને વરસાદ આવી જાય એટલે બસ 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 આમ જો તો આગા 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 આગા। ગુડ મોર્નિંગ ને જય માતાજી। તો જો તારમાં નાવાનું હાલે છે, કેમ કે ઉઠ્યો ને તો વરસાદ ચાલુ હતો એટલે નાવા વહી ગયા પાદરા, મોઢું ન ધોયું નાવા વહી ગયા। હું ન આવ્યો મને નેજીને વરસાદ હોય ને એટલે મજા આવે, એટલે તો નાવા વહી ગયા પાદરા, એ તું નાય છે ને હું નાવ છું। કાઢે કા આ પાસે ના પાડો ના પાડો ના પાડો આમ જો તો ઉડાડે પાણી। હાલો નાવા કે હાલો નાવા મુંડો ને હાલો। મને નેજું ને જોતું તું ને એવું જડ્યું, કેમ કે મજા આવી ગઈ, વરસાદ ચાલુ હતો ને કેદુની દાજ હતી ઉઠી મોઢે ન તો એમનામ નાવા મીડા હે। અડધી કલાકથી એક ધારા નાવી છે, હજી વરસાદ એવો ને એવો ચાલુ છે, વરસાદ ફૂલ ચાલુ છે અત્યારના પોરમાં, અને નાવાનું એવું ને એવું ચાલુ છે। વરહે ને તાહું જ નાવું છે કેમ કે કામ કાંઈ આવ્યું નથી, કામનો ફોન આવ્યો તો પણ આવવાના કેમ દેવા આવે, કે કાંઈક શાંત પડશે ને તો દેવા આવીશ, નકર તો પછી આવવાનું કેમ આવે? એમ તો ન જાય પછી પૂર આવી જાય એટલે ન આવી કે પૂર નહીં પણ નીકળે ન કે ફેરી જવાનું, એટલે અત્યારમાં કાંઈ આવ્યા નથી કે શાંત પડશે ને એટલે કે કામ દેવા આવીશ, અને કામ કાંઈ છે નહીં એટલે નાવાનું હાલે ના ના તમે મજા આવે ના ના અરે મજા અત્યારમાં આવું કંઈક હાલે છે, અને અમારા વસુબેન અત્યારમાં ધોવે છે કપડાં, કેમ કે એ નાયા નથી એટલે એ કપડાં ધોય, આપણે નાઈ નહીં ખાય આ બાજુ કપડાં ધોય નહીં વસુબેન? ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને। અત્યારમાં તો કપડાં ધોવાનું ચાલુ કેમ કે પડકે નંદી જાય છે અમારે એટલે એમાંથી આ તો જો સવારના ઉઠ્યા ને ત્યાં તો વરસાદ વહેલી સવારનો ચાલુ જ હતો, એટલે અત્યારમાં દૂધ હોય માથું નીકળે નાવા ધોવાનું બાકી છે, આપણે પેલા કપડાં ધોઈ નાખીને પછી લઈને ધોઈ એવું કર્યું। બધાને એક બે જોડી હતા ને ધોઈ નાખું, ભાજી નાઈ નાખું, એને એવું નહીં ધોવા, હું ધોઈ નાખું કા ભાઈ? હા અને અત્યારે વરસાદ અત્યારમાં તમારે ભાઈ ના હતા નહીં મારે શૂટ કરવું એટલે નાઈ નાઈ ધોઈ અત્યારમાં નજારો જ એવો છે ને બહુ જ મસ્ત મજા જ આવે આપણને। અને આ વસુબેન દ્વાર મજા આવે, કેમ કે પડકે નંદી જાય હા આયા નદી જાય ગામથી પાણી આવે છે એટલે આ બધી તો જાય બધી ભરાઈને આવી જાય ને કેવું મસ્ત પાણી ના થાય, ધોવાની મજા આવે, ધોવાની બહુ મજા આવે। અત્યારમાં સિરાઈ નવરા થઈ ગયા બીજા ખાઈ લીધું આ તો ખાવાનું બધે ખોટાઈ ગયું ને હા બધા વારા પછી ખાઈ લીધું। અત્યારમાં નજારો બહુ મસ્ત છે।
આપણને અત્યારે નજારો જોવાની મજા આવે. એમાંય ગમે શું આપણે અમારે છે ને કામ નહીં થાય એટલે બહુ કામમાં તો એટલી મજા ન આવે. તો નવરા જ ન હોય. અને અમારે જો ગાંડો એક લુગડાનો છે. એ તો હમણાં ધોવાઈ જશે. મને એમ છે કે વરસાદ આવે ને તે નહીં તો નથી ધોવા. પપ્પાના બધા હતા ને એટલે ધોઈ નાખું વળી પહેરવા પડે તો પહેરવા. આપણે ખેતર જવાનું એટલે ધોવા પડે ને. બાકી આપણા ખેતર જાય એટલે પકડાઈ જાય. અત્યારમાં જો આવું કઈક આવું કઈક હા. અને ઈ બે જો હજુ નાવાનું ચાલે ઈ બે ને આઈને કા એ તો તા પપ્પા જા આજે કા એ જાવ આજે કો આમ પપ્પા કપલ કરી ઢકડે એ જાવ તા પપ્પા જા ઈ તો અત્યારમાં ધાબા માથે વે કે જોવા ક્યાંક પૂર આવ્યું હે. કેમ કે અમારે મોલડી પડખે થાય એટલે મોલડી તરફ અહીંથી ભીરું હોય તો દેખાય એટલે ઈ માથે જોવા ગયા છે. અને અમારે એજુ એકલી એકલી નાય છે. બસ નહીં કેવા નાય છે. જો અમારા બેન મજા ન આવી ને અંદર તે બાયણે વ્યાયા ને અંદર એક મજા ન આવી અને આપણે છત્રી લઈને આવી રહ્યા શું પાણી જો આવે તે પાણી આઈ ન દેખાય પાણી હોકરામ દેખાય આયલા જો આમ પાણી આયલું જ જાય આ બધું હોકરામાં જ જતું આમ તો આખો કેડો ભરાઈ ગયો બધેથી પાણી આવે એટલે બધે કેડામાં જાય આખો હા ઓ બહુ જ મજા આવી બધે પાણી પાણી કરી નાખ્યું એજીને મજા આવી ગઈ હે શું કેવું ભાગો ભાગો થીમુની પણ ભાગો ભાગો ઘરે હાલો. તો જો વરસાદમાં ધરાય નાય પાછા આવતા રહ્યા કેમ કે કામ અમારે આવી ગયું ચાલુ વરસાદ જ પછી કામ આવી ગયું કામનું કાંઈ બહુ મોડું થયું નહીં હા તો જો કામ આવી ગયું છે ને આ બાજુ લાઈનું મંડીશ થવા અને વરસાદે હજી ધબધબાટ જ બોલે છે એટલે એટલો નથી આવતો પણ ઓછો પડી ગયો પણ વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ જ છે પણ કામ આવી ગયું એટલે આવતા રહ્યા અને બાપ દીકરી બે 1.5 કલાક નાહ્યા આજ તો બહુ મજા આવી ગઈ કેમ કે નાહવાની હાય ટાઢા પડી ગયા હતા ટાઢા પડી ગયા ગરમી બે દી બહુ થઈ ને એટલે વરસાદ આવે ને એટલે ધરાય નવું છે પણ એક વાર ઘા નતો આવતો કેમ કે આ ચોથી વાર વરસાદ સારો આવી ગયો ને ચોથી વાર પૂર વહી ગયા પણ એકમાં મેળ આવ્યો નહોતો નાવાનો કેમ કે વરસાદ કા રાતે આવે અને કા આવે તો આપણે કામે બેઠા હોય એટલે કાંઈ મેળ આવે નહીં એટલે આજ તો બધો ઘા આવી ગયો કેમ કે સવારમાં કાંઈ કામે નહોતું અને હાવે નવરા હતા એટલે ઉઠીને તરત નાવા વહી ગયો પાદરો અને વરસાદ ક્યારે આવ્યો ને વરસાદ 5 વાગ્યાને ચાલુ વરસાદ વહેલો ચાલુ થઈ ગયો છે કેમ કે 5 વાગ્યાને ચાલુ હતો અને ઉઠ્યો ને તો આમ હરખાઈનો વરસાદ આવતો હતો કીધું અત્યારમાં નાવા દીધો મોઢું ન થયું કાંઈ નહીં પાછળ નાવા જઈ ગયા બાપ દીકરી બે 1.5 કલાક નાહ્યા અને નંદી જોવા જવું હતું પણ નંદી જોવાનો કાંઈ મેળ આવ્યો નહીં કેમ કે વીજળીની એવું થતું હતું અને હળુડતોય વધારે અને ના અમારે પુલ કાંઈ નંદીએ છે ને એટલે થોડુંક જોખમય વધી જાય એટલે કોઈ કાંઈ જવા દીધો નહીં અને ક્યારેય ક્યાંય ભેખડો પડે એ નક્કી નથી રહેતું ના નંદીએ એવું છે કેમ કે પુલ છે નહીં એટલે આમ બધી ભેખડા પડે એટલે કોઈ જવા ન દીધો નકર તો નદીએ જવાનો વિચાર હતો કેમ કે બીજા વરસાદ તો અમારે પૂર આવ્યા ને એ બધા રાતમાં આવ્યા એટલે રાતે જ પછી કાંઈ જવાય નહીં આવડો આજ સવારમાં આવ્યું હતું ને સવારમાં જ નંદી આવી એટલે વિચાર તો હતો પણ કાંઈ મેળ આવ્યો નહીં કેમ કે વધારે ફોર્સ ન કરાય વીજળી થતી હતી અને નાય થોડુંક જોખમ રહે એવું છે અમારે નંદીએ એટલે પછી કાંઈ બહુ ફોર્સ કર્યો નહીં કીધું હાલ છે હવે આઈને નાય નાખવી અને અહીં અમારે શેરીમાં નંદી ચાલ્યું જતું કેમ કે બજારમાં નંદી જતું હતું એટલે આઈને જોઈ લીધું કા હાલો તો જો ઘણું બધું કામ આવી ગયું છે એટલે ફટાફટ હવે બેસી જવી મંડવી કામ કરવા તો જો એટલું કંઈ કામ થયું અને કામે મોડા બેઠા હતા કેમ કે 10 વાગે કામ ચાલુ કર્યું છે કા 10 વાગે કામ ચાલુ કર્યું તો એટલે એટલા પાઇપ થયા
અને ત્યાં હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે બપોરો કરી લેવી. હાલો મૂકો કઈ જુ કઈ જો હાલ તો હાલ હાલો હાલો મૂકો હાલ તો ક્યાં જાસ હે ક્યાં જા હાલ તો હાલ પેલા હાલ ક્યાં જાય દીદી હે ક્યાં જાય દીદી હે ક્યાં લે પૈસા દીદી હા ક્યાં જવાની મમ્મી લેવા જવાની છો હે માટે શું લઈશ મારે આ બે પેલા બે મારે શું લાવીશ મમ કેટલું શું ખાધા કઈ શું ખાધા હે હે શું લાવીશ તું હે મારે શું લાવીશ હે નથી બોલું તો કાંઈ નહીં. હાલો તો હવે બપોરા કરી લેવી. કા કઈ જા બપોરા કરી લેવા છે ને ભૂખ લાગી છે હે ભૂખ લાગી છે તો જો આવી ગયા બપોરો કરવા અને આ બાજુ બેસી ગયા બધા બપોરો કરવા. હાલો બધાય બપોરા કરવા. તો જો મસ્ત બપોરા પાણી કરીને આવતા રહ્યા અને હું ને હેજુ બે પેલા પહોંચ્યા છીએ. હવે તો બધા પાછળ હાલ્યા આવે છે કઈ જુ અમે બે પેલા આવીએ કઈ જુ અને જો થોડીક લાઈન પડી છે અને કામ આજ પૂરું કરવાનું એટલે ફટાફટ ઘડીક ઉતાવળ રાખીને પાછા બેસી જવી. કાં તો 8 વાગ્યા અને અમે આવતા રહ્યા વાળું કરવા અને આજ તો કાંઈ ટાઈમ જ નહોતો મળ્યો કેમ કે કામ જાજુ હતું ને ટાઈમ ઓછો હતો એટલે કામે પૂરું કરવાનું હતું એટલે કાંઈ ટાઈમ મળ્યો નહોતો. અને વાળુંનું જો આ બધું તૈયાર થાય છે અને એ બધાની થોડીક બંગડી છે એટલી પૂરી કરવાની છે કેમ કે કેમિકલ વાળી હતી એટલે કીધું એટલી પૂરી કરીને પછી આવો. અને આ બધું જો બાને વાળુંનું તૈયાર થાય છે કાબા રોટલા થાય છે શું બનાવ્યું શાક સોળાનું શાક અને રોટલી જો આ બધું બને છે. રોટલી બને હાલો તો રોટલી બનવા દેવી અને શાક તો તૈયાર થઈ ગયું છે. હવે રોટલા બને એટલે વાળું પાણી કરી લેવી અને ત્યાં આપણે ધૂપ દીવાની એવું કરી નાખ્યું કેમ કે ધૂપ દીવાની એવું ઊંચી દી હાથમાં છે એટલે ધૂપ દીવાની એવું કરશું. અને એ બાજુ રોટલી થાય ત્યાં બધા બંગડી છોટાડીને આવતા રહે. અને આજ તો ઉતાવળ જ હતી કેમ કે કામ આજ થોડુંક વધારે હતું ને એટલે ઉતાવળ રાખવી પડે એવી રીતે નકર પછી પૂરું ન થાય. અને સાંજે પછી લાઇટનો બહુ નેઠો ન હોય એટલે વરસાદ હોય એટલે પછી લાઇટે ન હોય એટલે એવું બધી માથાકૂટ હતી એટલે કીધું થાય એટલું પૂરું કરી દેવી. તો હજી કામ તો ઘણું બધું બાકી રહ્યું કેમ કે 9-10 પાઇપ જેવું બાકી છે એટલે સાંજે કરવાનું થાય છે. પછી લાઇટનો લોસો હોય ને એટલે લોસા થાય કેમ કે વરસાદ હોય પછી લાઇટ ન હોય એટલે જો વાળુંનું તૈયાર થાય એટલે વાળું કરી લેવી અને પહેલાં ધૂપ દીવા કરી નાખવી અને વિડીયોને ભાઈ પૂરો કરશું. આ ઉપકારનો વ્લોગ તમને ગમ્યો હશે કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી બાય બાય.